આજરોજ મોરબીના વાવડી રોડ પર આવેલ ભગવતી પરામાં યોજાયેલી કથામાં હિન્દુ મુસ્લિમ એકતાનું દર્શન સાથે કથાના વક્તા શ્રી વાલદાસ બાપુની સુમધુર વાણીનું રસપાન કરતા ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાહોવાલી રહ્યા છે. જ્યારે ભગવાનને ભાગવત કથાનું સમસ્ત ભગવતી પરાના ભાવિકો દ્વારા આયોજન કરાયું છે, જે ભગવતી પરાના રામકૃષ્ણ મંદિર ખાતે ભાગવત કથાનું ભવ્ય આયોજન કરાયેલું, જેમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. જ્યારે કથાનું રસપાન કરાવી રહ્યા છે ત્યારે આ ભાગવત કથામાં પરચાના ધાર પ્રવક્તા વાલદાસ બાપુ તુલસીપીઠ પર બિરાજમાન છે. જ્યારે કથાનું રસપાન કરાવી હરિરસ પીરસી રહ્યા હોય ત્યારે 7 દિવસથી ચાલેલી કથામાં વિવિધ ધાર્મિક પ્રસંગો સાથે કથાનું સમાપન થયું હતું, જેમાં ભગવત કથાનો મહિલા સહિતનો બહોળી સંખ્યામાં ભરવાડ આગેવાનો ઉમટી પડ્યા અને લાહોવો લીધો હતો. અને અંતરે ઉલ્લેખનીય છે કે કથાના રસપાન દરમિયાન ભગવતી પરામા વિસ્તારમાં આજુબાજુની સોસાયટીના અનેક મુસ્લિમ યુવાનો આ સુંદર અને શાંતિપૂર્ણ રસપાનને ધ્યાનમાં લઈને આવતા અલ્તાફ યુનુસ અજમેરી ભગવત કથાના ગુણગાન સાંભળીને મનમાં ભક્તિ સાથે એકતાના દર્શન કરાવવાનો વિચાર આવતા ચાલુ કથા દરમિયાન તમામ ભક્તોને લચ્છી ઠંડા પીણાનો નાસ્તો કરાવી માનવતાની મહેક કવાઈ હતી. જ્યારે હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન કરાવી રહ્યા હતા ત્યારે મુસ્લિમ યુવાનો હોવા છતાં તેમની આ સેવાકીય પ્રવૃત્તિ જોઈને તમામ ભક્તો સાથે કથાના વક્તા તેમની હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન કરાવી તેમની સેવાઓને ઉપસ્થિત સૌ કોઈ લોકોને દિલ જીતી લીધા હતા. અને તેમજ કથા વ્યક્તા શ્રી વાલદાસ બાપુએ તેમની સેવાને બિરદાવી સારો બોધ આપી સન્માન આપ્યું હતું. અને આ કથાને સફળ બનાવવા આયોજક ખોડાભાઈ ભગવાનભાઈ ટોયોટા તેમજ ભગવાનભાઈ હીરાભાઈ રાવા તેમજ કરમશીભાઈ લાખાભાઈ પરસડિયા તેમજ શ્યામજીભાઈ કાથડભાઈ રબારી સહિતના સેવાભાવીઓએ સારી જહેમત ઉઠાવી હતી. એવા સમયે અમારા રિપોર્ટર રફીક અજમેરી દ્વારા ખાસ કવરેજ કરાવાયું હતું. વાલદાસ બાપુ, આમ તો આ ભાગવત કથા છે, ભગવતી પરા નેગડા સમત આ કથાનું આયોજન હતું. 7 દિવસની ભાગવત પિતૃ મોક્ષાર્થે આજ વિષ્ણુ યજ્ઞ હતો અને કાલ આખો એરિયા ભેળો થઈ અને મસોમાં ધજા ચડાવવાના છે. ત્યાં મોટો જમણવાર છે, કાલ પણ મોટો જમણવાર હતો. બધા નાના માણસો રહ્યા છે, પણ ખૂબ સરસ કથા થઈ અને ખૂબ આનંદ આવ્યો. હા, અને અહીં આમ તો બધા ઘર હિન્દુના જ છે, પણ વર્ષોથી મુસલમાનો હિન્દુ સાથે જોડાયેલા છે અને હિન્દુના દરેક તહેવારોમાં એ લોકો પોતાનો આપે છે યોગદાન. અને આ કથામાં પણ અલ્તાફભાઈએ કાલ એમને મોજ આવી, કાલ રુક્ષ્મણી વિવાહ હતા અને રુક્ષ્મણી વિવાહમાં બહુ ઘણી બધી પ્રસાદીઓ 4-5 જાતની પ્રસાદી હતી. અલ્તાફભાઈ મને ઉતારે મળ્યા, મને કે મારે પણ પ્રસાદી આપી શકાય. મેં કહ્યું ચોક્કસ, ભગવાન તો દરેકનો છે, એમાં એવું કાંઈ હોય નહીં. એટલે અલ્તાફભાઈએ કાલ રુક્ષ્મણી વિવાહમાં બધાને લચ્છી પૈ અને હિન્દુ મુસ્લિમ એકતાનું બહુ મોટું પ્રતીક ઊભું કર્યું. એમ વિસ્તારના વાવડી રોડ ઉપર ભગવતી પરામાં રામકથા શ્રી વાલદાસ બાપુ કામલપર વાળાઓની ચાલી રહી છે, તેમાં અહીંયા એકતા માટે થઈને હિન્દુ મુસ્લિમ બંને પરિવારો અહીંયા રહે છે. તો અહીંની કથામાં મુસ્લિમ પરિવારના શ્રી ઇરફાનભાઈએ લચ્છી સમગ્ર ભક્તજનોને લગભગ આશરે 500 માણસોને પાય અને ઉદાહરણ પૂરું પાડ્યું છે અને એકતાની શાંતિ આપેલી છે, તે બદલ હું ધન્યવાદ અનુભવું છું.